આજે તો શિમલામાં કરી નાખ્યો ખર્ચો ને હોટલમાં ગરમ પાણીથી ચા બનાવી નાખી. 1300 તો જો કે મિત્રો મોજ મને આપણે નીકળી ગયા હતા શિમલા મોલ રોડ જવા માટે. પહોંચી ગયા આપણે મોલ રોડ, એટલે હજી પ્રોપર મોલ રોડ આવ્યો નથી. આપણી ટેમ્પો ટ્રાવેલર્સ આપણને અહીંયા નીચે ઉતારીને જતી રહી છે. હવે આપણે અંદર લિફ્ટની ટિકિટ લઈને પહાડ ઉપર જવાનું હતું. ત્યાં મોલ રોડ આવેલો છે. તો ટિકિટ લઈને બધા ઉભા રહી ગયા હતા લાઈનમાં. લાઈન તો જો કેવડી મોટી, અને જેને લિફ્ટમાં ના જવું ને એ ચાલીને જઈ શકે છે, પણ 1.5 કિલોમીટર જેટલું ચાલવું પડે. આપણે કઈ એટલું બધું હાલવું નથી, લિફ્ટમાં વહી જવું સારું. ये बड़ी अच्छी बात कही आप. તો ફાઇનલી મિત્રો આપણે મોલ રોડ પહોંચી ગયા, અને આ છે શિમલાનો મોલ રોડ, અને ઉપર ચર્ચ આવેલું છે, અને છેક સુધી દુકાનો આવેલી છે. જેટલી ખરીદી કરવી એટલી કરો, પૈસા જેટલા હોય એટલા નહીં. પછી એનાથી ને આપણે થોડાક ઉપર આવીને આપણે ફોટા પાડ્યા અને સનસેટ જોયો, અને સાથે ટિંગલ કરતા કરતા સિનેમેટિક રીલ બનાવી નાખી. કેમ કે તમારો ભાઈ બાબલા જેવો તૈયાર થયો હોય, એમાં બરફ હોય એટલે ફોટા કેવા આવે, બાબલા જેવા જ આવે. ત્યાં તો એટલી વારમાં વાંદરા ભાઈ એન્ટ્રી મારી દીધી. આના વાંદરા તો આપણાથી બીતાય નથી. રહી ગયો નકર ફોન લેતો જા, પછી ઈ વ્લોગ બનાવે. તો આટો મારતા મારતા આવી ગયા હતા સાલ લેવા માટે. તો મમ્મીને બધા માટે આપણે સાલ લઈ લીધી હતી. કંઈક તો લઈ જવું પડશે ને અહીંયાથી. ફાઇનલી બધા શોપિંગ કરી લીધી ને હવે ઠંડી બહુ વધી ગઈ હતી. તો વળી પાછા આવી ગયા હતા લિફ્ટ પાસે. જતી વખતે આપણે ટિકિટ પાછી લઈ લીધી, અને લાઈન જો કેટલી મોટી છે. ફાઇનલી નીચે આવી ગયા. મોહિતભાઈ તો 1300 રૂપિયાનું મફલર લઈ લીધું હતું, મોટી મોટી કરવા માટે. તમે કમેન્ટ કરી દીજો કે કેટલાનું મફલર આવ્યું. તો ફાઇનલી પહોંચી ગયા આપણી હોટલ, અને પછી આવી ગયા હતા રાતનું જમવા માટે. અને આપણે તો નકળા દાલ ચાવલ જ ખાધા. હેલ્ધી ખોરાક જ ખાવાનો જીવનમાં. જમીને પછી નીચે આવીને ગરમ પાણી લઈ આવ્યા, કેમ કે આપણે ઇન્સ્ટન્ટ ચા ના પેકેટ લાવ્યા હતા. અને તમને એક વાત કહીશ ને તો તમને વિશ્વાસ જ નહીં થાય, આજે મેં આખો દિવસ ચા જ નથી પીધી. તો અત્યારે આપણે ગરમ પાણીમાં ઇન્સ્ટન્ટ ચા નું પેકેટ નાખીને આપણે ચા બનાવી નાખી કડક લાકડા જેવી. પછી ચા પીને ટોપી પહેરીને આપણે હુઈ ગયા, કેમ કે ઠંડી બહુ લાગતી હતી. ખબર છે ટોપી નથી સારી લાગતી, કોઈ દિવસ મેં પહેરી નથી, ના સ્વીટ કે પહેરવી પડે. ક્યાં જઈ. હાલો હવે મળું કાલના વ્લોગમાં.